जय स्वामीनारायण विद्यार्थी मित्रों, श्री स्वामीनारायण विद्या सागर स्कूल ना ऑनलाइन एजुकेशन में आप सर्वनु हार्दिक स्वागत है। तो विद्यार्थी मित्रों, आज आपने पढ़ी शुरू धोरण 8 में विज्ञान विषय में एकम 2 जेनु नाम छे सूक्ष्म जीवो मित्र अने शत्रु, बराबर। एना भाग 1 विषय आपने अभ्यास करवानो छे। तो आनी पहेलाना एकम 1 में आपने पाक उत्पादन अने व्यवस्थापन एमा आपने विविध खेत पद्धतियों पाक उत्पादन कई रीते करिए छे, बराबर, आधुनिक पद्धतियों एनो उपयोग आपणे कई रीते करिए छे, विविध औजारो आ विषय आपणे खूब विस्तारथी भण्या हता। आजे आपणे सूक्ष्म जीवो मित्र अने शत्रु एना भाग 1 विषय अभ्यास करीशुं। तो के तमे तमारी आसपासनी वनस्पतिओ एटले के वृक्षो, प्राणीओ सहित अन्य सजीवोने જોયા છે। આપણને ખ્યાલ છે કે સજીવ એટલે શું? તો કે જેનામાં જીવ છે તે સજીવ, પરંતુ કેટલાક સજીવ એવા પણ છે જેને આપણે નરી આંખે એટલે કે આપણે ચોખ્ખી આંખે છે એ બરાબર જોઈ શકતા નથી। તો આને આપણે શું કહેશું? સૂક્ષ્મ જીવો, બરાબર છે। તમારે પૂછાશે કે સૂક્ષ્મ જીવો છે એ કોને કહે છે? તો કે જેને આપણે નરી આંખે જોઈ શકતા નથી, કોને? કેટલાક સજીવો એવા હોય છે કે જેને આપણે નરી આંખ વડે જોઈ શકતા નથી, તો આવા સજીવોને આપણે સૂક્ષ્મ જીવો કહીશું। ઉદાહરણ તરીકે તમે જોયું હશે કે ચોમાસામાં ભેજયુક્ત ભેજવાળી બ્રેડ છે એ જ્યારે સડવા લાગે છે એટલે કે બ્રેડ પાઉં છે એ બગડી જાય છે, ત્યારે એની સપાટી ઉપર સફેદ કે રાખોડી કલરના ડાઘા પડી જાય છે, બરાબર। તો આ જે ડાઘા છે ને એ તમને એમાં તમને અત્યારે આમ નરી આંખે જુઓ ત્યારે કઈ નહીં દેખાય, પણ તમે જ્યારે એને ગિલોરી કાચનો ઉપયોગ કરી અને જોશો તો એમાં તમને સૂક્ષ્મ એટલે કે નાની, સૂક્ષ્મ એટલે કે નાનું, નાનામાં નાનું જીવો, કાળી ગોળાકાર રચનાઓ જોવા મળશે। તો તમે જુઓ છો, શું જાણી શકો કે આ રચના કેવી હોય છે? તો 2.1 માં આપણે જોઈશું સૂક્ષ્મ જીવો। એટલે બગીચા અથવા મેદાનમાંથી એક બીકરમાં ભીની માટી લેવાની છે, એમાં આપણે પાણી ભરવાનું છે। માટીના કણો નીચે બેસી જાય ત્યાં સુધી આપણે પાણીનું ત્યાં સુધી રાહ જોવાની છે, જે પછી ઉપરનું એક પાણી છે ને એને ટેકું લઈ અને સ્લાઇડ ઉપર મૂકવાનું છે। પછી તમારે સૂક્ષ્મદર્શક યંત્ર વડે માઇક્રોસ્કોપની મદદથી એનું અવલોકન કરવાનું છે, જોજો તમને શું દેખાય છે। તો એમાં તમને ઝીણા ઝીણા જીવો, સૂક્ષ્મ જીવો છે એ દેખાશે। પછી છે પ્રવૃત્તિ 2.2, તળાવમાંથી પાણીના કેટલાક ટીપા લો, એને કાચની સ્લાઇડ ઉપર મૂકો અને એને પણ માઇક્રોસ્કોપની મદદથી અવલોકન કરો, તો એમાં પણ તમને સૂક્ષ્મ જીવો છે એ હલનચલન કરતા દેખાશે। તો આ અવલોકન પરથી આપણને ખ્યાલ આવે કે માટી તેમજ પાણીમાં નાના નાના સૂક્ષ્મ જીવો રહે છે। જો કે દરેક સૂક્ષ્મ જીવોની કક્ષામાં ઊંડાતા નથી, પરંતુ આ સૂક્ષ્મ જીવો એટલા નાના હોય છે કે એને આપણે નરી આંખે પણ જોઈ શકતા નથી। આપણે બ્રેડનું ઉદાહરણ લીધું હતું, બરાબર, બ્રેડ ઉપર જ્યારે ફૂગ લાગી જાય ત્યારે આપણે એને બિલોરી કાચની મદદથી જોઈએ છીએ અને માઇક્રોસ્કોપની મદદ વડે આપણે એને જોઈ શકતા નથી। આ જ કારણને લીધે આપણે એને સૂક્ષ્મ જીવો કહીએ છીએ। પછી છે સૂક્ષ્મ જીવોને 4 વર્ગોમાં વિભાજિત કરવામાં આવ્યા છે, યાદ રાખજો, બેક્ટેરિયા, ફૂગ, પ્રજીવ અને લીલ। બેક્ટેરિયા તકે એ તો સૂક્ષ્મદર્શક યંત્ર વડે આપણે નિરીક્ષણ કરીએ, ફૂગ છે એક જીવાણુ છે, પ્રજીવ છે એ તકે એક કોષી પ્રાણી છે, બરાબર। હવે આપણને વાયરસ, વાયરસ એટલે શું? તકે વિષાણુ, એ પણ કેવા હોય છે? સૂક્ષ્મદર્શક, પરંતુ અન્ય સૂક્ષ્મદર્શક કરતા કેવા હોય છે? ભિન્ન, ભિન્ન એટલે કે અલગ હોય છે, માત્ર યજમાન કોષમાં જ વિભાજન પામે છે, અર્થાત કે બેક્ટેરિયા છે વનસ્પતિ અથવા પ્રાણીઓમાં જ વિભાજન થાય છે। વાયરસની આકૃતિ આપણે 2.3માં જોશું કે કેટલાક સામાન્ય રોગો જેવા કે શરદી, ઇન્ફ્લુએન્ઝા, ઉધરસ આ બધા રોગો છે શેના દ્વારા થાય છે? વાયરસ દ્વારા થાય છે। કેટલાક વિશિષ્ટ રોગ જેવા કે પોલિયો, અછબડા આ જે રોગો છે એ પણ વાયરસ દ્વારા થાય છે। પછી આપણે આમાં હડકવાનો પણ ઉપયોગ નામ છે એ આમાં ઉમેરી શકીએ। ઝાડા અને મેલેરિયા જેવા રોગો છે એ પ્રજીવથી થાય છે, જ્યારે ટાઇફોઇડ અને ક્ષય એટલે કે ટીબી, ટ્યુબરક્યુલોસિસ, ટીબીનું પૂરું નામ શું છે? ટ્યુબરક્યુલોસિસ, યાદ રાખજો। આ રોગો છે એ શેના દ્વારા થાય છે? બેક્ટેરિયા દ્વારા થાય છે। તમે આમાંથી કેટલાક સૂક્ષ્મ જીવો વિશે
મેંદો અને ફૂલેલો મેંદો બરાબર ઈષ્ટના પાવડર સાથેનો મેંદો અને ફૂલેલો મેંદો છે એની પ્રવૃત્તિ આપી છે કે ઈષ્ટ છે એ ઝડપથી વિભાજન પામે છે અને શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે અને ગેસના પરપોટામાં બાંધેલા લોટનું કદ છે એ વધારી દે છે એટલે લોટ છે એ ફૂલી જાય છે બરાબર તો કે બ્રેડ અને આપણે કેક બનાવવા માટે પછી બ્રેડ બનાવવા માટે પછી પેસ્ટ્રીઝ બનાવવા માટે બરાબર મોટા મોટા ઉદ્યોગમાં આ બેકિંગ ઈષ્ટનો છે ઉપયોગ થાય છે તો આ અભ્યાસ પણ આપણે કરી દેશું કે તમને જે પ્રવૃત્તિ આપી છે કે મેંદાનો લોટ લેવાનો છે અને ગરમ પાણીમાં ઉમેરી દેવાનો છે બરાબર તો આ પ્રવૃત્તિ છે એ તમે એકવાર જોઈ લેજો ત્યારબાદ છે સૂક્ષ્મજીવોનો વ્યાપારી ઉપયોગ બરાબર એનો અભ્યાસ છે આપણે આના પછીના ક્લાસમાં કરીશું આજે આપણે અહીંયા સુધી રાખીશું જય સ્વામિનારાયણ